MS Access શીખવાની વિડિયો સિરીઝમાં આપણે આગળ જોઈ ગયા કે MS Access સોફ્ટવેર શું છે, ડેટાબેઝ કોને કહેવાય, ટેબલ કોને કહેવાય. આપણે ડિઝાઇન વ્યૂની મદદથી એક ટેબલ ક્રિએટ કરેલું અને એના અંદર મેં તમને ડેટા ઇન્સર્ટ, અપડેટ અને ડિલીટ કરીને બતાવેલો. હવે આપણે આપણું વિડીયો સિરીઝ કન્ટિન્યુ કરીએ, આગળ વિડીયો આપણે કન્ટિન્યુ કરીએ. તો મેં થોડા ડમી ડેટા ઇન્સર્ટ કરી દીધા છે. આજના લેક્ચરમાં આપણે જોઈશું કે આપણે ડેટાને ફેચ કેવી રીતે કરીશું, રાઈટ, અને એ પણ ડિઝાઇન વ્યૂની મદદથી. હું તમને સ્ટાર્ટિંગથી જ સમજાવું છું કે દરેક વસ્તુ બે રીતે થાય છે, એક ડિઝાઇન વ્યૂથી પણ થશે અને એક ક્વેરી વ્યૂથી પણ થશે. દેટ મીન્સ તમારે એની SQL ક્વેરી લખવી પડે, સ્ટ્રક્ચર ક્વેરી લેંગ્વેજ, ડેટાબેઝમાં કોઈ ડેટા ઇન્સર્ટ કરવા માટે કે અપડેટ કરવા માટે યા કોઈ ડેટા ફેચ કરવા માટે તમારે બેઝિકલી એની શું લખવી પડે, ક્વેરી લખવી પડે. ઓકે, પણ MS Access એક ફેસિલિટી પ્રોવાઈડ કરે છે કે તમે આ જ વસ્તુ ડિઝાઇન વ્યૂથી, એટલે કે ગ્રાફિકલ યુઝર વ્યૂથી પણ તમે આ વસ્તુ કરી શકો છો, રાઈટ. તો આપણે ડેટા ફેચ કરતા શીખીએ છીએ. આજના વિડીયો સિરીઝમાં આપણે વિડીયોનો અંદર આપણે સમજીશું કે ડેટા ફેચ કરીને આપણે કેવી રીતે ડેટાના અંદર ક્રાઇટેરિયા મૂકી શકીએ. લેટ્સ એક્ઝામ્પલ, મારી પાસે અત્યારે 10 ડેટા અવેલેબલ છે, રાઈટ. મારે એવા ક્રાઇટેરિયા રાખવા છે કે જે સુરત સિટીના સ્ટુડન્ટ હોય મારે એના જ ડેટા લાવવા છે. તો હું આ ડેટા બી ફેચ કરી શકું, એટલે મને સુરત સિટીના ડેટા લાવીને આપશે. ઓકે, હવે એની સામે મારે એ જોવું છે કે ભાઈ સુરત સિટીમાં મેલ કેન્ડિડેટ વાળા ડેટા કેટલા છે. તો આ મારી કન્ડિશન થઈ ગઈ, અથવા હું કહી શકું આ મારી ક્રાઇટેરિયા થઈ ગઈ. ઓકે, એક કરતા વધારે ક્રાઇટેરિયા છે. એના અંદર એ લોકો ફેસિલિટી પ્રોવાઈડ કરે છે કે ભાઈ તમે એન્ડ ઓપરેટર યુઝ કરી શકો, ઓર ઓપરેટર યુઝ કરી શકો. ઓકે, આગળના વિડીયો સિરીઝમાં આપણે આ બધા ઓપરેટર સમજીશું જ, પ્લસ ઓપરેટર, માઇનસ ઓપરેટર, દેટ મીન્સ એરિથમેટિક ઓપરેટર, લોજિકલ ઓપરેટર, સ્પેશિયલ ઓપરેટર, ઇવન ફંક્શન છે, એ બધાનો યુઝ કરીને આપણે ડેટા ગેધરિંગ કરીશું. ઓકે, તો અત્યારે હું તમને સમજાવું છું તે કે સિલેક્ટ ક્વેરી આપણે કેવી રીતે ફાયર કરી શકીએ છીએ ડિઝાઇન વ્યૂની મદદથી. ઓકે, અને તમને એ પણ સમજાવીશ કે બેકગ્રાઉન્ડમાં થાય તો છે SQL જ. ઓકે, એટલે હું તમને મેઇનલી ફોકસ કરાવું છું કે ભાઈ તમે SQL પર જ ફોકસ કરો. ઓકે, કેમ તો SQL જ તમને ફ્યુચરમાં કામ લાગવાનું છે. SQL સ્ટ્રક્ચર ક્વેરી લેંગ્વેજ, રાઈટ. તો અત્યારે આપણે ડિઝાઇન વ્યૂથી જોઈ લઈએ કે કેવી રીતે આપણે ડિઝાઇન વ્યૂની મદદથી ડેટાને ફેચ કરી શકીએ છીએ, રાઈટ. તો ક્વેરી લખવા માટે તમારે સૌથી પહેલા ક્રિએટ મેનુમાં આવવાનું. ઓકે, ઉપર તમને દેખાશે ક્રિએટ મેનુ. તો તમે ક્રિએટ મેનુમાં આવશો અને એક ઓપ્શન દેખાશે ક્વેરી ડિઝાઇન. ઓકે, તો ક્વેરી ડિઝાઇન વાળા ઓપ્શન ત્યાં તમારે ક્લિક કરવાનું. ક્રિએટ મેનુના અંદર તમને કયો ઓપ્શન દેખાશે, ક્વેરી ડિઝાઇન. ક્વેરી ડિઝાઇન વાળા ઓપ્શન પર તમારે ક્લિક કરવાનું. જેવું તમે ક્વેરી ડિઝાઇન વાળા ઓપ્શન પર ક્લિક કરશો, એટલે તમારી એક ટેબલ, મતલબ એક વિન્ડોઝ ઓપન થઈ જશે અને એક વિન્ડોના અંદર જેટલી જેટલા તમે ટેબલ્સ બનાવ્યા હશે, ટેબલ્સ ત્યાં હાઇલાઇટ થશે. તો અત્યારે તો આપણે એક જ ટેબલ બનાવ્યું છે, એટલે આપણને રિપ્રેઝન્ટ થઈ રહ્યું છે TBL સ્ટુડન્ટ. એડ બટન પર ક્લિક કરશો, એટલે TBL સ્ટુડન્ટનો આખો જે ડેટા સ્ટ્રક્ચર છે એના અંદર કઈ કઈ ફિલ્ડ છે તમને અહીંયા રિપ્રેઝન્ટ કરશે. ઓકે, અત્યારે હું તમને બતાવું છું કે આપણે બધા જ ડેટા કેવી રીતે લાવી શકીએ. તો આપણે સ્ટાર, મતલબ સ્ટારનો મતલબ શું થાય, બધા જ ડેટા. ઓકે, કોઈ સ્પેસિફિક ડેટા લાવવા હોય તો એ પણ આપણે લાવી શકીએ. અત્યારે આપણે બધા જ લાવીએ છીએ, તો આપણે ત્યાં તેના પર ક્લિક કરીએ છીએ સ્ટાર ઉપર. ઓકે, ધેટ મીન્સ સ્ટાર પર હવે આપણે ડેટાને એક્ઝિક્યુટ કરાવવું છે, આપણે ક્વેરીને ફાયર કરાવવું છે. ઓકે, તો અહીંયા તમે ત્યાં ડિઝાઇન ઓપ્શનમાં જોઈ શકો છો, લાસ્ટમાં તમને દેખાશે રન ઓપ્શન. ઓકે, અહીંયા રન ઓપ્શન પર તમે ક્લિક કરશો એટલે તમે ક્વેરીને એક્ઝિક્યુટ કરાવી શકો છો. તો ચલો આપણે એ રીતે જ ક્વેરીને રન કરાવીએ. તો હું રન પર ક્લિક કરું છું, તો તમે જોઈ શકો છો મારા 10-10 રેકોર્ડ અહીંયા હાઇલાઇટ થઈને આવી ગયા. હવે મેં તમને કીધું તેમ મારે કોઈ કન્ડિશન સેટિસ્ફાઈ કરાવી છે. જેવી રીતે હું તમને કહું છું કે ભાઈ મારી પાસે 10 રેકોર્ડ તો છે, પણ મારે એ જોવું છે કે ભાઈ સુરત સિટીથી કેટલા સ્ટુડન્ટ આવે છે. ઓકે, દેટ મીન્સ હું અહીંયા એક કન્ડિશન આપું છું કે સુરત સિટીમાંથી આવતા રેકોર્ડ. આ તો મારી પાસે 10 જ રેકોર્ડ છે, પણ રિયલ લાઈફમાં તમે જોશો તો 100,000 ઓફ રેકોર્ડ હશે. તો એમાં તમારે આવી રીતે કન્ડિશન આપવી હોય તો એ ડિઝાઇન વ્યૂથી પોસિબલ છે. અગેન તમારે ક્વેરી પર આવવાનું, ક્વેરીના અંદર કંઈક એડિટિંગ કરવું હોય તો ડિઝાઇન વ્યૂથી એડિટિંગ કરવું હોય તો ડિઝાઇન વ્યૂ સિલેક્ટ કરવાનું, અને SQL વ્યૂથી એડિટિંગ કરવું હોય તો SQL સિલેક્ટ કરવાનું. ઓકે, આ ઓપ્શન ક્યાંથી ઓપન થાય છે, તો ઉપર તમને ટેબમાં દેખાશે, ત્યાં રાઈટ ક્લિક કરવાનું અને તમને વ્યૂ દેખાશે. ડેટા શીટ વ્યૂ એટલે તમને આઉટપુટ વ્યૂ દેખાશે. SQL વ્યૂ એટલે એની ક્વેરી લખાયેલી હશે. જો SQL વ્યૂ પર ક્લિક કરું છું તો અહીંયા સિલેક્ટની ક્વેરી છે. આ ક્વેરી કેવી રીતે લખવાનું તે આપણે આગળના વિડીયોમાં સમજીશું, ડોન્ટ વરી. અને ડિઝાઇન વ્યૂ પર આવીશું તો એનું ડિઝાઇન દેખાશે. ઓકે, તો હવે મેં તમને કીધું તેમ ક્રાઇટેરિયા આપવા છે. કઈ ક્રાઇટેરિયા આપવા છે કે ભાઈ જેની સિટી સુરત હોય તો ફિલ્ડ સિલેક્ટ કરો કે ભાઈ તમને કઈ ફિલ્ડ ઉપર ક્રાઇટેરિયા આપવું છે. તો આપણે સિટી વાળી ફિલ્ડ સિલેક્ટ કરીએ અને અહીંયા
ક્રાઇટેરિયા એટલે કન્ડિશન આપણે એને કહી શકીએ. ક્રાઇટેરિયામાં આપણે ડબલ કોટ્સમાં લખીએ છીએ સુરત. ઓકે, આપણે આપણી ક્વેરીને એક્ઝિક્યુટ કરાવીએ તો અગેન રન મેનુમાં આવી જઈએ. તો આપણી પાસે 10 રેકોર્ડ હતા, એમાંથી 3 રેકોર્ડ એવા છે જે સુરત સિટીના અંદરથી છે. તો તમે જોઈ શકો તો કે રામુ, આસિફ અને ટીના આ 3 ડેટા એવા છે જે કયાના છે, સુરત સિટીમાં. આઉટપુટમાં તમે બીજી એક વસ્તુ નોટિસ કરી હશે કે આપણા જેટલા રેકોર્ડ છે, રોલ નંબર, સ્ટુડન્ટ નેમ, જેન્ડર, સિટી, ડેટ ઓફ જોઈનિંગ, એડ્રેસ, ઇમેઇલ, મોબાઈલ અને પાછું સિટી પાછું આવે છે. એટલે અહીંયા જો મેં જો TBL સ્ટુડન્ટ એના અંદર બી સુરત મતલબ સિટી વાળો રેકોર્ડ આવી ગયો, રાઈટ. અને તમે જોઈ શકો છો કે અહીંયા લાસ્ટમાં બી આ વાલા અહીંયા પણ તમને સુરતનો રેકોર્ડ પાછો આવે છે. કેમ આવું થયું? કેમ? તો આપણે આપણા ડિઝાઇન વ્યૂના અંદર તમે જોશો, ઓકે, રાઈટ ક્લિક કરીને આપણે પાછા ડિઝાઇન વ્યૂમાં આવીએ તો અહીંયા જો 100 વાળો જે ચેકબોક્સ છે જેમાં આપણે ક્રાઇટેરિયા આપ્યું છે એ પણ ચેક છે, તો એને શું કરી દો, અનચેક. ઓકે, હવે આપણે રેકોર્ડ ચેક કરીએ તો રન કરાવીએ. યસ, હવે લાસ્ટ વાળો રેકોર્ડ આવ્યો નથી. ઓકે, તો આ ખાસ ધ્યાન રાખવાનું કે તમે કોઈ પર્ટિક્યુલર ડેટા જોવા માંગો છો તો એ તમે ક્રાઇટેરિયામાં ત્યાં સિલેક્ટ કરવાનું. જેમ કે હવે આપણે આ જ ક્વેરીમાં સ્ટુડન્ટનું નેમ, જેન્ડર અને સિટી જ ડિસ્પ્લે કરવા માંગીએ છીએ, બાકી બધું જ ડિસ્પ્લે કરવા માંગતા નથી. તો અહીંયા આપણે પાછા ક્વેરીના અંદર ડિઝાઇન વ્યૂમાં આવીશું. અહીંયા આપણે સ્ટુડન્ટનું નેમ ડિસ્પ્લે કરવાનું તો સ્ટુડન્ટના નેમ પર ડબલ ક્લિક કરીશું. દેન આફ્ટર એનું જેન્ડર પર, એટલે જેન્ડર પર ડબલ ક્લિક કરીશું. એન્ડ દેન આફ્ટર સિટી, તો સિટી તો ઓલરેડી છે જ, એના પર ક્લિક કરી દે છે. બધું ડિસ્પ્લે નથી કરાવવું એટલે આને આપણે શું કરી દઈએ છીએ, અનચેક. દેટ મીન્સ હવે આપણે 3 રેકોર્ડ જ બતાવીએ છીએ. ઓકે, આપણે એક્ઝિક્યુટ કરાવીશું તો જો હવે આપણી પાસે 3 રેકોર્ડ જ છે, સિટી અને અંદર સ્ટુડન્ટનું નેમ અને હવે જેન્ડર. ઓકે, ક્વેરીને સેવ કરીએ, કંટ્રોલ એસ. ક્વેરીને આપણે કોઈ પણ નામથી સેવ કરી શકીએ. સપોઝ હું એને સેવ કરું છું Q1. ઓકે, હવે મારે બેકગ્રાઉન્ડમાં આની SQL ક્વેરી બી બનાવવી હોય અથવા આપણે જે બનાવ્યું છે એનું તો બની જ ગયું હશે. જો SQL માં જશો તો અહીંયા તમને ક્વેરી દેખાશે કે સિલેક્ટ જે જે ફિલ્ડ આપણે લાવ્યા છે તે, ફ્રોમ, ટેબલનું નામ ને વેર કન્ડિશન. ઓકે, આપણે આ વસ્તુ આગળ સમજવાના જ છે. આવી રીતે આપણે આખું ડિઝાઇન ઉપર કામ કરી શકીએ. એવી ક્રાઇટેરિયા આપી છે કે સુરત સિટીનું હોય અને મેલ કેન્ડિડેટ હોય. ઓકે, અત્યારે તો ફિમેલ અને મેલ બંને ડેટા આવે છે. દેટ મીન્સ અહીંયા આપણે અને વાળો ડેટા લાવવાનો છે કે સુરત સિટીનો હોય અને મેલ હોય. અને તો દેટ મીન્સ આપણે જેન્ડર વાળી ફિલ્ડમાં હજુ એક ક્રાઇટેરિયા એડ કરી દેવાનું. અહીંયા આપણે ડબલ કોટ્સમાં લખી દેવાનું મેલ. ઓકે, ક્વેરીને એક્ઝિક્યુટ કરીશું તો હવે બે જ રેકોર્ડ આવે છે. ઓકે, હા, બીજી એક વસ્તુ કે જે MS Access નું એન્વાયરમેન્ટ એટલે કે એન્જિન યુઝ કરીએ છીએ તે કેસ ઇનસેન્સિટિવ છે. એટલે સપોઝ તમે આ મેલ કેપિટલમાં પણ લખો યા સ્મોલમાં પણ લખો, તમારા આઉટપુટ એ પ્રોપર લઈને આવશે. ઓકે, કેમ તો કેપિટલ સ્મોલના એટલા ઇસ્યુ થતા નથી, પણ ઓરેકલ છે અને બીજા એન્જિન જે છે એમાં કેસ સેન્સિટિવ છે. એટલે તમારે ક્વેરીને ખાસ ધ્યાન રાખવાની કે કેપિટલ સ્મોલના પણ ઇસ્યુ બીજા એન્જિનમાં આવી શકે. કેમ તો આપણે એક્સેસવાળા એક્સેસ એન્વાયરમેન્ટમાં છે તો કેપિટલ સ્મોલના ઇસ્યુને અત્યારે ઇગ્નોર કરશે. તો આ આપણે સમજતા હતા કે સિલેક્ટ ક્વેરીને ડિઝાઇન વ્યૂમાં આપણે કેવી રીતે એક્ઝિક્યુટ કરીએ. ઓકે, ચલો હવે બધા જ ડેટા લાવીએ, આપણે સ્ટાર્ટ કરી દઈએ છીએ અને આપણે એક્ઝિક્યુટ કરીએ છીએ. યસ, આપણી પાસે હવે બધા જ રેકોર્ડ છે. આપણે જે પેલી ક્રાઇટેરિયા છે, જે કન્ડિશન છે તે રિમૂવ કરી દઈએ તો ડિઝાઇન વ્યૂમાં આવી જઈએ. સિમ્પલ આને આપણે રિમૂવ કરી દઈએ છીએ, બેકસ્પેસ આપી દે છે એટલે રિમૂવ થઈ જશે. હવે ડેટાને મારે સોર્ટિંગ કરવું છે. ઓકે, સોર્ટિંગ એટલે તમને બધાને જ ખબર છે, આલ્ફાબેટિક અથવા કોઈ પર્ટિક્યુલર ઓર્ડરમાં સોર્ટિંગ કરવું. અગર નંબર હશે તો નંબર વાઇઝ સોર્ટિંગ થશે. બેઝિકલી અહીંયા તો નંબર વાઇઝ જ છે. હા, 1 to 10 છે અને 10 to 1, એટલે કે ડિસેન્ડિંગ ઓર્ડરમાં આપણે સોર્ટિંગ કરવું હોય તો એ પણ કરી શકીએ. અહીંયા સ્ટુડન્ટના નેમ જો સોર્ટિંગ ઓર્ડરમાં નથી, A to Z સોર્ટિંગ ઓર્ડરમાં આપણે એને કરવું હોય ડિઝાઇન વ્યૂની મદદથી તો આપણે કરી શકીએ. એના માટે આપણે શું કરવાનું? તો સિમ્પલ આપણે આવવાનું અગેન ક્રિએટ મેનુમાં, એના અંદર ક્વેરી ડિઝાઇનના અંદર. ઓકે, અહીંયા આપણે બધા જ ડેટા લાવવા છે એટલે પહેલાં તો ટેબલ સિલેક્ટ કરવાનું. ઓકે, હવે જો તમે ટેબલ નવું એડ કર્યું હોય અથવા એડ કરવાનું ભૂલી ગયા હોય તો કેવી રીતે એડ કરશો? તો સિમ્પલ રાઈટ ક્લિક કરવાનું, ત્યાં તમને દેખાશે શો ટેબલ. શો ટેબલમાં અહીંયા તમે જેટલા ટેબલ એડ કર્યા હશે તે રિપ્રેઝન્ટ કરી દેશે. તો અત્યારે આપણે TBL સ્ટુડન્ટ જ બનાવેલું છે. એડ પર ક્લિક કરો એટલે TBL સ્ટુડન્ટ આવી ગયું. બધા જ ડેટા લાવવાના છે એટલે સ્ટાર્ટ.
ને હવે સોર્ટિંગ કરવાનું છે. સેના પર સોર્ટિંગ કરવાનું છે? એસ નેમ પર. જો અહીંયા તમને થર્ડ ઓપ્શન દેખાય છે સોર્ટ, આપણે સોર્ટિંગ કરી રહ્યા છીએ સ્ટુડન્ટ નેમને એસેન્ડિંગ ઓર્ડરમાં. ક્વેરીને એક્ઝિક્યુટ કરીએ, યસ, તો તમે જોઈ શકો છો આલ્ફાબેટિક એ પ્રમાણે જે રેકોર્ડ છે તે પહેલા આવે છે અને એવી રીતે એ બી સી ડી અપ ટુ ઝેડ સુધી રહેતા જશે. સપોઝ મારે ડિસેન્ડિંગ ઓર્ડરમાં કરવું છે તો સિમ્પલી અહીંયા એસેન્ડિંગની જગ્યા પર મારે શું કરી દેવાનું? ડિસેન્ડિંગ. તો હવે આ ડેટા ડિસેન્ડિંગ ઓર્ડરમાં આવશે, રાઈટ? એક કરતા વધારે ઓર્ડર બાય આપવું હોય તો એ પણ આપણે આપી શકીએ. જેવી રીતે કે આપણે સમજીએ કે યસ, આલ્ફાબેટિક એના બે રેકોર્ડ છે, અહીંયા આપણે એસેન્ડિંગ ઓર્ડરમાં કરી દઈએ છીએ. અને એના રેકોર્ડ છે આપણી પાસે આસિફ અને આશીષ અને સુરત અને નવસારી. હવે આપણે એ ચેક કરવું છે કે કયો રેકોર્ડ સિટી પ્રમાણે પાછું બીજું સોર્ટિંગ કરવું છે. ઓકે, જ્યારે આપણે ઓર્ડર બાય ડિટેલમાં શીખીશું ત્યારે હું તમને વધારે ઓર્ડર બાય સમજાવીશું, ડોન્ટ વરી. તો ક્વેરી વન પર આવી જાઓ અને ડિઝાઇન વ્યૂ પર આવી જાઓ. અહીંયા આપણે બીજી ક્રાઇટેરિયા મૂકી દઈએ સિટી અને એને આપણે કરી દઈએ છે એસેન્ડિંગ ઓર્ડર. તો યસ, એસેન્ડિંગ ઓર્ડરમાં એ પ્રમાણે એ જ થયું, સુરત પહેલું આવી ગયું અને નવસારી બીજું આવ્યું. અગર ડિસેન્ડિંગ કરીશું તો નવસારી બીજું આવી જશે અને સુરત પહેલું બીજું થઈ જશે, રાઈટ? તો આઈ હોપ સો આખું ડિઝાઇન વ્યૂ નું સ્ટ્રક્ચર તમને સમજ પડી હશે. હવે પછીના વિડીયો બહુ ઇમ્પોર્ટન્ટ છે. હવે આપણે સમજીશું દરેક ક્વેરી, એ ક્વેરીની સિન્ટેક્સ અને સિન્ટેક્સ પ્રમાણે ક્વેરી તે ક્વેરીને એક્ઝિક્યુટ કરીશું તે વસ્તુ આપણે સમજીશું. બેકગ્રાઉન્ડમાં આપણે જે ડિઝાઇન વ્યૂ કરીએ છીએ એના બેકગ્રાઉન્ડમાં એસક્યુએલ જ થાય છે. જો તમે રાઈટ ક્લિક કરીને અહીંયા બતાવું છું એસક્યુએલ વ્યૂ, તો તમે જો અહીંયા બધી ક્વેરીઝ એક્ઝિક્યુટ થાય છે, રાઈટ? તો હવે આપણે જે સમજીશું તે ક્વેરી કેવી રીતે બનાવવાની અને ક્વેરીને કેવી રીતે એક્ઝિક્યુટ કરવાની તે સમજીશું. આ બધું હતું અહીંયા ડિઝાઇન વ્યૂમાં. આઈ હોપ સો તમને વિડીયો ગમ્યો હશે. કંઈ કન્ફ્યુઝન હોય તો પ્લીઝ કમેન્ટમાં પૂછજો અને વિડીયો ગમ્યો હોય તો પ્લીઝ લાઈક કરજો, શેર કરજો. ગુડ બાય, હેવ અ નાઇસ ડે. મળીશું બીજા વિડીયોમાં જેમાં આપણે જોઈશું ક્વેરી કેવી રીતે બનાવીએ છીએ, ક્રિએટની ક્વેરી કેવી રીતે બનાવીશું, ઇન્સર્ટ ડેટા કેવી રીતે કરીશું, અપડેટ ડેટા કેવી રીતે કરીશું અને ડિલીટ ડેટા કેવી રીતે કરીશું.